હેલો ફ્રેન્ડ્સ, હું દયા પટેલ તમારું એમડી સ્પેશિયલ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું ચીકુ મિલ્કશેક, મીન્સ કે ચીકુનું જ્યુસ। એમાં આપણે મિલ્કશેક બનાવીશું। ચીકુના જ્યુસનું મિલ્કશેક બનાવવા માટે આપણે અહીંયા 3 ચીકુ લીધેલા છે। મેં આવી રીતે કટિંગ કરી લીધેલા છે। 1 કપ મિલ્ક લીધેલું છે મેં અહીંયા। 2 ચમચી મેં અહીંયા ખાંડ લીધેલી છે અને અહીંયા મેં 1 કપ વેનીલા આઈસ્ક્રીમ લીધેલું છે। હવે આપણે બધું મિક્સ કરી દઈએ આને। 2 ચમચી મોરસ છે, 1 કપ મિલ્ક લીધેલું છે તે આપણે આમાં એડ કરી દઈશું। આપણે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે વેનીલા આઈસ્ક્રીમ લીધેલું છે તે આપણે આમાં એડ કરીશું। હવે આપણે આને મિક્સ કરી દઈએ બધું અને આને ક્રશ કરી લઈએ। ક્રશ થઈ ગયું છે આપણે સરસ। હવે આપણે આમાં આઈસ ક્યુબ નાખીશું। હવે પાછું આપણે આને ક્રશ કરી લઈશું। તૈયાર છે આપણું મિલ્કશેક। હવે આપણે આને સર્વ કરી લઈએ। તો તૈયાર છે આપણું મિલ્કશેક, ચીકુનું મિલ્કશેક તૈયાર છે। હવે આપણે એમાં આઈસ્ક્રીમ એડ કરીશું ઉપરથી। આઈસ્ક્રીમ એડ કરી દઈએ એમાં। ગરમીની સિઝનમાં આઈસ્ક્રીમનું મિલ્કશેક, ચીકુ મિલ્કશેક વિથ આઈસ્ક્રીમ છોકરાઓને વધારે પસંદ છે। ચીકુનું મિલ્કશેક બનાવીએ એમાં આપણે ચોકલેટ આઈસ્ક્રીમ એડ કરેલું છે ઉપરથી। હવે આપણે એમાં ઉપર વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું। એનો ટેસ્ટ પણ એકદમ સુપર આવે છે અને છોકરાઓને બહુ જ ભાવે છે આ વસ્તુ। તમે ગરમીની સિઝનમાં આ વસ્તુ એક વખત જરૂર ને જરૂર ટ્રાય કરજો। જો મિત્રો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં। અને કમેન્ટમાં પણ જણાવજો કે અમારી રેસીપી તમને કેવી લાગી। થેન્ક યુ સો મચ।